નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રવિ જોશી સ્ટેટિસ્ટિક્સ ગુરુ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લા વિડિયો લેક્ચરની અંદર આંકડાશાસ્ત્ર ભાગ 2 ની અંદર ચેપ્ટર નંબર 5 વિકલન એની અંદર આપણે સ્વાધ્યાય 5.1 ની અંદર દાખલા નંબર 6 સુધી પૂર્ણ કર્યું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 5.1 ની અંદર દાખલા નંબર 7 જોઈએ છીએ. તો રેડી દરેક વિદ્યાર્થીઓ પોતપોતાની ટેક્સ્ટ બુક અને કેલ્ક્યુલેટર પોતાની પાસે રાખશે. તો જોઈએ આપણે દાખલા નંબર 7. રકમ આપણી બોર્ડ ઉપર આપેલી છે. f of x બરાબર 10 આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આ દાખલો ગણીએ પહેલા ઉપરની જે મુખ્ય રકમ આપેલી છે દાખલા નંબર 1 એમાં ચોખ્ખું લખેલું છે કે નીચે આપેલ વિધેયની આપણે વિકલિત મેળવવાનું છે, પણ કેવી રીતના? વ્યાખ્યાની મદદથી. તો વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યાની મદદથી એટલે બીજું કંઈ નહીં, આપણે એક સૂત્રનો ઉપયોગ કરવાનો છે જે આપણે અત્યાર સુધી કરીએ છીએ. સૂત્ર પણ લખાવી દીધું છે, તો આજે આપણે જોઈએ. તો સૂત્રની અંદર એક તો f of x ની આપણે જરૂર પડશે. તો f of x આપણે આપી દીધા છે 10, બરાબર છે. અને ત્યારબાદ આપણે જરૂર પડે છે f of x plus h ની. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરી જાય છે. આપણે x ની જગ્યાએ x plus h લખી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે f of x ની જે કિંમત છે એમાં ક્યાંય x આવતા નથી. તો આપણે શું કરવું પડે? અહીંયા 10 ના 10 એમ નામ લખવાના છે, પ્લસ h આમાં કરવાના નથી. આપણે ફક્ત x ની જગ્યાએ x plus h મૂકીએ છીએ. તો અહીંયા ક્યાંય x આવતા નથી, એટલે એની જગ્યાએ ક્યાંય x plus h મૂકવાના આવતા નથી. એટલે 10 ના 10 એમ રહેશે. હવે આપણે વિકલિત મેળવીએ છીએ. તો f of x નું વિકલિત થશે f dash x, બરાબર છે. હવે તો f dash x બરાબર લિમિટ h tends to 0 f of x plus h minus f of x છેદમાં h. ક્લિયર? આપણું સૂત્ર છે. જ્યારે વ્યાખ્યાની મદદથી વિકલિત મેળવવાનું છે એટલે આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. અને આ સૂત્રની અંદર તમે જોઈ શકો છો આપણે બે કિંમતની જરૂર પડે. એક તો f of x plus h અને f of x ની. તો f of x આપણે રકમમાં આપી દીધું હોય છે, એમાં આપણે x ની જગ્યાએ x plus h મૂકીએ એટલે આપણે એની પણ કિંમત મળી જાય છે. ચાલો આપણે આમાં કિંમત મૂકીએ. તો લિમિટ h tends to 0. ચાલો f of x plus h તો એની કિંમત તમે જોઈ શકો છો 10 છે, માઈનસ f of x તો તમે જોઈ શકો છો કે f of x ની કિંમત પણ 10 છે, છેદમાં h. તો હવે આપણે સાદું પાડી દઈએ. 10 માંથી 10 જાય તો 0 છેદમાં h અને 0 ભાગ્યા h એટલે કે જવાબ મળશે આપણને 0. તો આપણા વિકલિતનો જવાબ છે. એકદમ ઈઝીલી દાખલા થઈ જાય છે જ્યારે વ્યાખ્યાની મદદથી વિકલિત મેળવવાનું છે. એટલે ખાસ આપણા સૂત્રો યાદ રાખવાનું છે, બરાબર છે. તો આ દાખલા પૂર્ણ થાય છે. જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરનો આપણે બીજો દાખલો જોઈએ. હવે આપણે સ્વાધ્યાય 5 ની અંદર સેક્શન ડી અને સેક્શન ડી ની અંદર દાખલા નંબર 1. તો એમાં તમે જોઈ શકો છો કે એમાં પણ આપણને વ્યાખ્યાની મદદથી વિકલિત મેળવવાનું કીધું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને વિધેય f of x ની જગ્યાએ y લખેલું આપેલું છે. એટલે કે આપણું વિધેય જે છે એ y છે. y બરાબર ax b. આનું આપણે વિકલિત જોઈશું, બરાબર છે. અને એ પણ વ્યાખ્યાની મદદથી. વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યાની મદદથી આપણને જ્યારે કહીએ એટલે આપણે ઓલા સૂત્રનો ઉપયોગ કરવાનો છે. તો આપણે અહીંયા આમ લખશું. અહીં y બરાબર, હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સૂત્રની અંદર f of x આવે છે. તો y ને તમે f of x પણ લખી શકો. એટલે કે y બરાબર f of x અને એના બરાબર આપણે લખી શકીએ
છે ax + b. ક્લિયર છે? ઓકે, આગળ વધીએ. તેથી f of x + h. તો હવે જ્યાં આપણને x દેખાય છે ત્યાં આપણે મૂકશું x + h. તો a ને એમ રાખશું. x ની જગ્યાએ મૂકી દઉં છું x + h + b. ચાલો આમાં સાદું આપીએ એટલે કે ax + ah + b. ક્લિયર? ફરી પાછું કહું છું, અહીં આપણને વિધેય f of x ની જગ્યાએ y વાળું વિધેય આપેલું છે. તો આપણે y = f of x લઈ લેશું, કારણ કે વ્યાખ્યાની મદદથી જ્યારે વિકલિત મેળવીએ છીએ ત્યારે જે સૂત્ર આવે છે એ સૂત્રની અંદર f of x અને f of x + h આવે છે. તો આપણે એમાં કન્વર્ટ કરવાનું. તો હવે આપણને f of x પણ મળી ગયા છે અને f of x + h પણ મળી ગયા છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણું વિધેય y છે. તો y ના વિધેયનું વિકલિત એટલે કે dy/dx થશે. ફરી પાછું કહું છું, જો વિધેય f of x હોય તો એના વિકલિતનો સંકેત થાય f'(x) અને વિધેય જો y હોય તો એના વિકલિતનો સંકેત થાય dy/dx એટલે કે ચલ x ના સાપેક્ષમાં ચલ y નું વિકલિત. તો આપણને અહીંયા y વાળું વિધેય આપેલું છે. તો આપણે f of x એટલે કે f'(x) નહીં લખીએ, આપણે લખશું dy/dx બરાબર f'(x) બરાબર. ફરી પાછું કહું છું, y વાળું વિધેય છે તો એના વિકલિતનો સંકેત આપણે થાય dy/dx. એને આપણે f of x માં કન્વર્ટ કર્યું તો એટલે અહીંયા લખ્યું છે f'(x) એટલે કે આ નું વિકલિત છે અને આનું સૂત્ર થશે f of x + h minus f of x / h. ક્લિયર? હવે આપણે આમાં કિંમત મૂકી દઈએ. તો f of x + h ની કિંમત એનો કૌંસમાં આપીશ ax + ah + b minus f of x. તો f of x ની કિંમત છે ax + b / h. ચાલો ક્લિયર? હવે કૌંસ જોઈએ તો ax + ah + b માઈનસ થી કૌંસ ખુલે તો નિશાની ફરી જશે, પ્લસ b ના થઈ જશે માઈનસ b / h. આગળ ચલો ax આ પ્લસ છે આ માઈનસ છે તો આ કેન્સલ થઈ ગયા. પ્લસ b માઈનસ b એ પણ કેન્સલ. હવે અંશમાં વધે છે ah ના છેદમાં h. તો અહીંયા તમે જોઈ શકો છો h પણ કેન્સલ થાય છે તો વધે છે ફક્ત a. તેથી dy/dx = a. આ આપણો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો. ફરી પાછું કહું છું, આપણું વિધેય y હતું તો y ના વિકલિતનો સંકેત થાય dy/dx. આપણા સૂત્રની અંદર આવે છે f of x + h અને f of x. તો એના માટે મેં શું કર્યું તો જે y વિધેય છે એને મેં = કરી f of x કર્યા. આ બંને ચાલે. આપણો વિધેય છે y, આપણે એને f of x પણ કહી શકીએ અને એના બરાબર ax + b. ત્યારબાદ x ની જગ્યાએ મેં મૂક્યા x + h, કારણ કે તમને ખબર છે કે આપણા સૂત્રમાં x + h ની પણ જરૂર છે. તો x ની જગ્યાએ મૂકી દીધા છે x + h. તો જ્યાં x દેખાશે ત્યાં મૂકી દઈશ x + h. સાદું વાક્ય એટલે આપણને f of x + h ની પણ કિંમત મળી ગઈ. ત્યારબાદ હવે આપણે વિકલિત મેળવીએ છીએ તો આપણું વિધેય તો y છે તો y ના વિકલિતનો સંકેત થાય dy/dx બરાબર છે. પણ y ને કન્વર્ટ કર્યા છે f of x માં તો f of x નું વિકલિત થશે f'(x) એટલે આ બે સરખા છે. તો આના બરાબર આપણું સૂત્ર છે. આ સૂત્રની અંદર મેં કિંમત મૂકી અને અંતે આપણને જવાબ મળ્યો છે a. તો y = fx + b નું વિકલિત થશે a. આપણો જવાબ છે. ક્લિયર? વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો વિકલન ચેપ્ટર સરળ છે. આમાંની આપણે આ પહેલી પદ્ધતિનો અભ્યાસ કરીએ છીએ કે વ્યાખ્યાની મદદથી વિકલિત
તો વિદ્યાર્થી મિત્રો, તમે આ પ્રકારના દાખલાનો થોડો વ્યવસ્થિત અભ્યાસ કરો અને વ્યવસ્થિત મેક્સિમમના તમે દાખલા ગણશો તો આ તમને ટોપિક એકદમ ઇઝીલી અને સરળતાથી આવડી જશે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ફરી પાછા નવા વિડિયો લેક્ચરની અંદર નવા જોશ અને નવા ઉમંગ સાથે ફરી પાછા મળશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને અસ્તુ.